અંજાર નગરપાલિકા શિક્ષણ સમિતિ ની અંગ્રેજી સ્કૂલની રાજ્યમંત્રી કલેક્ટર અને ડીડીઓએ મુલાકાત લીધી હતી. મુલાકાત દરમિયાન ખાસ કરીને મુખ્યમંત્રીએ આ શાળાને અભિનંદન આપ્યા છે. તે શાળાની પ્રવૃત્તિ અને કાર્યક્ષણીથી ખૂબ લોકો પ્રભાવિત થયા હતા અને ખૂબ ખૂબ અભિનંદન પણ પાઠવવામાં આવ્યા હતા. આજરોજ ગુજરાત સરકારના સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગ કલ્યાણ ખાતાના મંત્રી વાસણભાઈ, કલેક્ટર રેમ્યા મોહન, જિલ્લા વિકાસ અધિકારી પ્રભવ જોશી, અંજાર નગરપાલિકા સંચાલિત નગરપાલિકા પ્રાથમિક શિક્ષણ સમિતિની એક શુભેચ્છા મુલાકાત લેવામાં આવી હતી. મુલાકાત દરમિયાન અંજાર નગરપાલિકાના અધ્યક્ષ રાજેશભાઈ પલણ, ઉપપ્રમુખ ધર્મિષ્ઠાબેન ખાંડેકા, શહેર ભાજપના અધ્યક્ષ સંજયભાઈ દાવડા, આશિષ ઉદવાણી, ગોવિંદભાઈ ડાંગર, મામલતદાર રાજગોર તથા અંજારના શિક્ષણ સમિતિના અધ્યક્ષ કિશોરભાઈ. આ બેઠકમાં અંજાર નગરપાલિકા પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ કિશોરભાઈ ખટાવ, ચેરમેન તથા સહિતના અન્ય આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. વાસણભાઈના પ્રયાસથી વેલ્સપન ગ્રુપ દ્વારા 30 સ્માર્ટ ક્લાસ પ્રાપ્ત થયેલો હોય, ચાલુ વર્ષે ખાનગી શાળામાંથી સમિતિની સરકારી શાળામાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ પ્રવેશ મેળવ્યો હતો, જે સમગ્ર ઘટનાથી કલેક્ટરને વાકેફ કરવામાં આવ્યા હતા. વાસણભાઈ આહિરે જણાવ્યું હતું કે કચ્છની એકમાત્ર નગરપાલિકા પ્રાથમિક શિક્ષણ સમિતિની આ સ્કૂલ છે કે જેની મુખ્યમંત્રીએ ખુદ નોંધ લઈ અને શુભેચ્છા પાઠવી છે, તેમ ચેરમેન કિશોર ખટાવ, નગરપાલિકાના અધ્યક્ષ સહિતના મહાનુભાવોની એક યાદીમાં જણાવવામાં આવ્યું છે. આ સંબંધે કચ્છ આમતક દૈનિક અને ટીવી ન્યૂઝ સાથેની વાતચીતમાં કિશોર ખટાવે જણાવ્યું હતું કે સમગ્ર અંજાર માટે અને સમગ્ર જિલ્લા માટે આ એક ગૌરવપૂર્ણ ઘટના છે.